જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં તુલસીની કંઠી બે ધારણ કરવા પાછળની ભાવના શું છે તે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવતા નવા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. બ્રહ્મ સંબંધી વૈષ્ણવોએ સામાન્ય રીતે બે કંઠી જ પહેરવી જોઈએ. ઘણા એક કંઠી પહેરે છે, તે ઉચિત નથી. પરંતુ બે કંઠી જ પહેરવાનો પૃષ્ટિ માર્ગીય સિદ્ધાંત છે. તુલસીની કંઠીઓ દોરમાં જ પરોવેલી જ હોવી જોઈએ. તુલસીની બે માળા પહેરવી જોઈએ, એક નામ નિવેદનની અને એકને બીજી બ્રહ્મ સંબંધની. બીજી ભાવના એ છે કે એક સ્વામી શ્રી કૃષ્ણના નામની છે અને બીજી શ્રી સ્વામીજી શ્રી રાધાજીની નામની છે. ત્રીજી ભાવના એમ છે કે એક શ્રી ગુરુજીની અને બીજી શ્રી હરિના સ્વરૂપની ભાવના છે. અને ચોથી ભાવના એક શ્રી મહાપ્રભુજીની અને બીજી શ્રી વિઠ્ઠલનાથજીની. શ્રી ગુરુના સ્વમુખથી 3 વખત શ્રી અષ્ટાક્ષર મંત્રનું ઉચ્ચારણ કરાવી તુલસીની કંઠી આપે તે નામ નિવેદન થઈ કહેવાય છે. અને આત્મનિવેદનમાં અપ્રસ્માર સ્નાન કરાવી પ્રભુની સન્મુખ શ્રી ગુરુના સ્વમુખથી ગધ્ય મંત્રનું ઉચ્ચારણ કરાવી શ્રી પ્રભુના ચરણોમાં તુલસી દળ સમર્પે તેને આત્મનિવેદન થઈ કહેવાય છે. આવી રીતે તુલસીની કંઠી બે ધારણ કરવા પાછળની ભાવના રહેલી છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.